तो
માહિતીની કિંમતો ને કાતો ચડતા કાતો ઉતરતા ક્રમમાં પહેલા ગોઠવવાનું નાનાથી મોટાનો ક્રમ ચડતો ક્રમ આવશે મોટાથી નાનાનો ક્રમ ઉતરતો ક્રમ આવશે ચોઈસ તમારી રહેશે ગમે તે ક્રમની અંદર પ્રજ્ઞન ગોઠવણી કરવાની અને પછી એની આકૃતિની રચના કરવાની ચલો હવે આ બેઝિક મુદ્દાને ધ્યાનમાં રાખી આપણી પાસે સ્તંભાકૃતિની રચના વાળો દાખલો આવે તો એ કયા સ્વરૂપની કિંમતો સાથે આવશે એનો ધ્યાન મેળવો उत्पादन ने लगती उत्पादन किंमतों कहवाई मित्रों याद रखे योग्य आकृति बनावानी छे अरे मित्रों आकृति तो टोटल आपणे लास्ट वीडियो लेक्चर नी अंदर अभ्यास कर्यो तो सात प्रकारनी आकृतिओ तमारे बनावानी छे प्रथम स्वरूपमां चार बीजा स्वरूपमां बे अने वन मोर चित्राकृति अने सातमानी योग्य आकृति बनावानुं कीधुं छे पहेला तो आपणे थिंक अबाउट ए करवुं पड़े के भई आ माहिती माटे तमारी योग्य आकृति कई तो एनो ख्याल कई रीते आवे तो मित्रों ध्यानथी समजजो लास्ट टाइम आपणे ज्यारे एक मापी आकृतिनो ख्याल मेळव्यो तो त्यारे मैं तमने एक मुद्दो नोटिस कराव्यो के आपेली माहितीना एकमात्र स्वरूपने ध्यानमां राखीने जो आकृति बनावामां आवे तो एक मापी आकृति कहेवाय एमानो पहेलो प्रकार छे स्तंभाकृति पॉइंट बी रूपे अत्यारे अहींया जे रकम आपी छे ने एमां एक स्वरूपनो उल्लेख कर्यो छे जो आ रीते लखेलो छे नीचेनी माहिती पॉइंट बी रूपे मित्रो कोई एक कंपनीना उत्पादन माटेना छे आ शब्द ऊपर तमारे पकड़ राखवानो छे एक आव्यु दैट इज एक स्वरूपने लगती माहिती छे स्तंभाकृति की रचना करो ए पहला खास ध्यान राखवानुं माहिती मां वर्ष आप्या होय तो फेरफार ना थाय वर्ष ना आप्या होय तो फेरफार करवो पड़े तो पॉइंट टू मिनिटे मित्रों अत्यारे तमारी माहितीनी अंदर तमने वर्ष जोवा मळे छे बस वर्ष आप्या होवाने कारणे हवे आ माहितीनी किंमतोमां कोई फेरफार नहीं करवानो आ चेन छे एमने एम राखीने आनी आज किंमतोना अनुसंधानमां स्तंभोनी रचना करवानी बट सपोज मानी लो कि कदाच अहींया वर्ष न होत ने मित्रों तो आपे या किंमतों ने सौथी पहला चढ़ता या उतरता क्रम में गोठवी पड़े और पछी भी समय ही रचना था अत्यार में कोई फेरफार थशे नहीं एनीवे आ जेम छे एमने एम राखी ने स्तंभाकृति की रचना करी तो चल हवे तमारे स्तंभाकृति केवी रीते बनावानी छे एनो बेसिक ख्याल मेळवी दो पॉइंट नंबर 1 आपणी आ आकृति ग्राफ पेपर એટલે કે આલેખ પત્ર પર બનાવવી પડશે સો એના માટે તમારે સૌથી પહેલા આલેખ પત્ર લેવાનું मित्रों याद रखिए तमे जे ग्राफ पेपर लेसो એટલે કે આલેખ પત્ર લેસો એ એ પ્રકારનું લેવાનું કે જેના 1 ચોરસ સેન્ટીમીટર ના ખાનામાં બોક્સ હોય છે મિત્રો યાદ રાખજો ઉત્કર્ષમાં આલેખ નો અનુભવ કરી ચૂક્યા છો એટલે તમને ખબર છે તો ફરીથી 1 ચોરસ સેન્ટીમીટર ના ખાનામાં 10 લીટી હોય એવો એક ગ્રાફ પેપર એટલે કે આલેખ પત્ર લેવાનું એ આલેખ પત્રમાં આકૃતિ બનાવવા માટે સૌથી પહેલા ઊભી હોય प्रथम बे लाइन ने छोड़ी देवानुं छे आ सपोज मान लो कि तमारो आलेख पत्र होय तमारो लेफ्ट साइड थी लीटीओ स्टार्ट थशे डार्क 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 ग्रीन कलर में या ऑरेंज कलर में लीटीओ तुमने जोवा मळशे बस एमा पहली बे लीटी तुम्हारे लेफ्ट साइड थी छोड़वानी और तीजी लाइन थी जे ऊपर थी जे नीचे सुधी पेंसिल थी एक स्ट्रेट लाइन ड्रॉ करनी पर अब मित्रों आ जे उभी लीटी तुम जे टॉप थी बॉटम सुधी बनावशो एमा ऊपरना भाग नी अंदर पण आ रीते एरो मार्किंग करवानो नीचेना भाग नी अंदर पण आ रीते एरो मार्किंग करवानो आ थई तमारी वाई थई सो वे ऊपर नी साइड लखवानो y अने नीचे नी साइड लखवानो आवशे ys
जीरी लिट्टी पहली बे लिट्टी लेफ्ट साइड थी छोड़ी ने उभी वाई धरी ड्रॉ करी ए जी रीते हवे ग्राफ पेपर मां नीचे की साइड थी एंडिंग ऑफ दिस इंच त्यांथी पण पहली बे लाइन छोड़ी ने ऊपर ने त्रीजी लाइन मां लेफ्ट साइड ना कॉर्नर से मित्रों राइट साइड ना कॉर्नर से फरी पाछी फुटपट्टी ने पेंसिल नो उपयोग करीने स्ट्रेट लाइन ड्रॉ करवानी पॉइंट टू मीटर पे आपणे जे आलेख पत्र मां जे पण आकृति बनावीशुं मित्रों એમાં હંમેશા પેન્સિલ નો જ ઉપયોગ કરવો પડે પેન નો ઉપયોગ કરી શકાશે નહીં આ ખાસ યાદ રાખજો હવે બીજું આજે આયા ફોર્મમાં તમે જે છીકથી છીક લાઈન ડ્રો કરી એ તમારી એક્સ ધરી બની હવે એને પણ આ જ રીતે એક્સપ્લેન કરવાનું તો લેફ્ટ સાઈડ કોર્નરમાં એરો માર્ક કરવાનો અને ત્યાં લખવાનું એક્સ ડેસ અને રાઈટ સાઈડ કોર્નરમાં એરો માર્ક કરવાનો ત્યાં લખવાનું એક્સ આ રીતે ઉભી વાય આડી એક્સ ધરી आलेख पत्र में पहला तुम्हारे ड्रॉ करने पड़ से पॉइंट टू मिनटेड एक मापी आकृति नो कोई पण प्रकार तुम ड्रॉ कर सो तो पहली फॉर्मेलिटीज आटली अवश्य करवानी त्रीजी वस्तु जारे तुम्हें लाइन ड्रॉ कर सो त्यारे एक जगह एवी आवशे मित्रों त्रीजो खानो से कि ज्यां तुम्हारी आडी ने उभी बन्ने लाइन एक बीजा ने क्रॉस कर से एने कहेवाय छेदन बिंदु बस तो एक क्रॉस वाली जगह तुम्हारे आलेख पत्र नो जीरो मुकी देवानो दैट इज कॉल्ड ओरिजिन बस आई की तमारी किम्मतो गोठवी ने आलेख नी गणतरी स्टार्ट थसे जीरो लख्या पछी हवे समझो आलेख पत्र मा आपेल अहिया जे बे प्रकार नी किम्मतो छे ने एने तमारे गोठवानी छे हवे आलेख नो मित्रो एक नियम छे माहिती नो प्रथम स्वरूप जे होय એની કિંમતોને હંમેશા આડી એક્સ ધરી પર ગોઠવવાની અને બીજું સ્વરૂપ જે આપેલું હોય એની કિંમતોને હંમેશા ઉભી વાય ધરી પર ગોઠવવાની તો આપ જોઈ રહ્યા છો કે પહેલું સ્વરૂપ વર્ષ છે બસ હવે વર્ષને તમારે એક્સ ધરી પર ગોઠવવાનું છે હવે એ દરેક વર્ષની કિંમતોને જ્યારે તમે ગોઠવો ત્યારે ધ્યાન રાખજો મિત્રો તમારા આલેખ પત્રમાં દર એક બોક્સિસે જે ડાર્ક લાઈન આવશે એ પ્રત્યેક એક બોક્સિસ ની ડાર્ક લાઈન એક સેન્ટીમીટર નો એકમ કહેવાશે જો તમે ઈચ્છો તો આ 6-6 વર્ષ પ્રત્યેક એક એક સેન્ટીમીટર ના બોક્સિસ એટલે લાઈને પણ ગોઠવી શકાય બટ પ્રોબ્લેમ એ થવાનું મિત્રો કે દરેક એક સેન્ટીમીટર તમે એક વર્ષ લખશો તો ફક્ત 6 ખાનાની અંદર તમારી કિંમતો ગોઠવાઈ જશે આલેખ નું સ્વરૂપ એકદમ નાનું થશે હવે ગ્રાફ પેપરમાં આપણી પાસે લગભગ 18x18 કાં તો 20x20 ની લીટીઓ હશે હવે 18x20 ની લીટીઓની અંદર ખાલી 6 લીટીની અંદર તમે તમારો ગ્રાફ પૂરો કરી દો એકદમ નાનકડું સ્વરૂપ લાગશે બાકીનો બધો મીટર સ્પેસ તમારો ખાલી રહેવાનો જેનો તમે બીજો કોઈ ઉપયોગ નહીં કરી શકો સો વેલ બેટર એ છે કે તમારે સ્તંભાકૃતિની રચના કરતી વખતે માહિતીના પ્રથમ સ્વરૂપને એક્સ અક્ષ પર જ્યારે તમે ગોઠવો તો એક એક લીટીનું અંતર રાખીને બબ્બે લીટીએ અહીંયાથી આપેલા વર્ષો ગોઠવવાના હવે બબ્બે લીટીએ તમે આપેલા વર્ષો ગોઠવો એટલે એવું કહેવાય દર 2 સેન્ટીમીટરના અંતરે આપણે એક એકમ એટલે કે એક વર્ષ ગોઠવ્યો છે બસ તો આ રીતે દર 2 સેન્ટીમીટરે વર્ષોની ગોઠવણી કરવાની એના માટે શું કરવાનું જ્યાં લીટી પર તમે ઝીરો મૂક્યો હોય એ પછી પહેલી એક જે લીટી આવે આ રીતે ડાર્ક લાઈનો આવશે મિત્રો ગ્રાફ પેપરમાં એને છોડી દેવાનું અને બીજી જે ડાર્ક લાઈન આવતી હોય ને બસ ત્યાં આપેલું પહેલો વર્ષ ગોઠવવાનું એટલે એક લાઈન છોડવાની અને અહીંયા પહેલો વર્ષ મૂકવાનું આ રીતે બીજે છે એ પછી એની પાછળ પણ એવું જ કરો નેક્સ્ટ જે બીજી ડાર્ક લાઈન આવતી હોય એટલે કે એક સેન્ટીમીટરનો એકમ આવે એને છોડવાનું અને બીજું જે આવે ત્યાં બીજું વર્ષ ગોઠવી દેવાનું બે જાય બસ આવું બધા માટે કરવાનું વચ્ચે એક લાઈન છોડીને બીજી લીટીએ ગોઠવવાનું તો 2001 પછી હવે તો તમને આઈડિયા આવી ગયો 2002 ને ગોઠવી દીધી એક એક લાઈન છોડતું રહેવાનું મિત્રો યાદ રાખજો 2003 આવે એક એક લાઈન તમારે છોડતું રહેવાનું 2004 આવે અને એક લાઈન છોડીને 2005 આવે આ રીતે માહિતીના પ્રથમ સ્વરૂપના વર્ષોને એક્સ ધરી પર ગોઠવી દીધા હવે જે સ્વરૂપ તમે ગોઠવ્યું એના વિશે અહીંયા સ્પષ્ટતા કરો તો અત્યારે આપણે અહીંયા વર્ષ ગોઠવ્યા છે એટલે એની નીચે આ રીતે બધું પેન્સિલથી લખાવું છે મિત્રો વર્ષની ગોઠવણી થઈ ગઈ આ પ્રમાણે પ્રથમ સ્વરૂપને એક્સ ધરી પર ગોઠવાઈ
હવે આવશે બીજું સ્વરૂપ કે જેમાં તમને ઉત્પાદનની કિંમતો એટલે કે માહિતીની કિંમતો આપેલી છે એને તમારે વાય ધરી પર ગોઠવવાનું છે. મિત્રો અહીંયા તમારે જે એકમ નોંધવાનું આવશે ને બસ ત્યાં સાચવાનું છે. ચલો હવે હું તમને વાય ધરી પર કિંમતોને ગોઠવતી વખતે કઈ રીતે સ્કેલમાં લેવું એનો ખ્યાલ આપી દઉં. તો મિત્રો યાદ રાખજો અલગ અલગ કિંમતો માટેના સ્કેલમાપના અંતરો અલગ અલગ રહેશે. દાખલા તરીકે તમને જે બીજા સ્વરૂપની કિંમતો આપી હોય જો મિત્રો એ કિંમત 0 થી 15 ની અંદર અંદર જોવા મળતી હોય 0 થી 15 ની અંદર અંદર તો એ વખતે વાય ધરી પર એ કિંમતોને ગોઠવવા માટે એક એક એકમના અંતરનો સ્કેલ માપ લેવા. એક એક એકમનો અંતર એટલે 0 થી ઉપર પ્રથમ 1 સેન્ટીમીટરે એ ગોઠવવાનો હોય. વાય ધરી પર તમારે 2 સેન્ટીમીટરનો સ્કેલ લઈ દર 1 સેન્ટીમીટરે જ એક કિંમત ગોઠવવાની. સો 0 થી ઉપર પહેલા 1 સેન્ટીમીટર લઈનું 1, ત્યાર પછી 2, ત્યાર પછી 3, પછી 4, 1 2 3 4 5 6 અને કહેવાય 1 1 એકમનું સેન્ટીમીટર અથવા તો સ્કેલ. પરંતુ આવું ત્યારે કરવાનું મિત્રો જ્યારે વાય ચલની કિંમતો એટલે કે બીજા સ્વરૂપની કિંમતો 0 થી 15 ની વચ્ચે રહેતી હોય. વાય ધરી પર પ્રત્યેક કિંમતોને ગોઠવતી વખતે 2 એકમનું અંતર જાળવવાનું. એવું તો શું કરવાનું 0 થી ઉપર પહેલી જે લીટી આવે મતલબ 1 સેન્ટીમીટર ત્યાં 2 મૂકવાના એ પછી ઉપર 4 મૂકવાના પછી 6 8 10 12 આ રીતે સ્કેલ માપ ગોઠવવાનું એને કહેવાય 2 એકમનું સ્કેલ માપ. પરંતુ આવું ત્યારે કરવાનું જ્યારે 0 થી 30 સુધીની કિંમત રહેતી. ઘણી વખત મિત્રો એવું બનશે કે 30 કરતા વધારે 70 સુધીની કિંમતો તમને જોવા મળશે. સો યાદ રાખજો 0 થી 70 ની અંદર અંદર કિંમતો રહેતી હોય 30 કરતા વધારે 70 સુધી તો એ વખતે વાય ધરી પર તમારે 5-5 એકમનું અંતર રાખવાનું. 0 ની ઉપર પહેલા 5 મૂકવાનું પછી 5-5 નું અંતર 5 થી 10 10 થી 15 20 25 ડોટ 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 સી ટુ એન્ડ. ઘણી વખતે એવું બનશે મિત્રો કે 70 કરતા વધારે 110 120 130 સુધીની કિંમતો રહેતી હોય તો 10-10 એકમનું અંતર રાખીને તમારે એ પ્રમાણે વાય ધરીની કિંમતો ગોઠવવાની. 0 થી 15 સુધી હોય તો 1-1 નું અંતર, 0 થી 30 સુધીની કિંમત હોય તો 2 નું અંતર, 0 થી 70 સુધીની કિંમત હોય તો 5-5 નું અંતર, અને 0 થી 100 150 સુધીની કિંમત હોય તો તમે 10-10 નું અંતર રાખીને પણ સ્કેલમાં ગોઠવી શકો છો. ચલો હવે આપણે અહીંયા ફોકસ કરીએ કે આપણી પાસે અહીંયા જે કિંમત છે એનું વર્ઝન શું છે. તો સમજો મિત્રો અત્યારે અહીંયા મેક્સિમમ કિંમત 45 આપેલી છે, 30 કરતા વધી ગઈ. હવે તમારે વાય ધરી પર 5-5 એકમના અંતરે કિંમતોને ગોઠવવી પડશે. બસ તો એ 5 ના અંતરે કિંમતોને ગોઠવવા માટે શરૂઆત 0 ની ઉપર પહેલો જે 1 સેન્ટીમીટર ની લીટી આવે ત્યાંથી કરવાનું, ત્યાં 5 મૂકવાનું. બસ હવે તો 5-5 નું અંતર રાખીશું દરેક વખતે. અહીંયા મિત્રો સેન્ટીમીટર ની લાઈન ને અવોઇડ નથી કરવાની, દર 1 સેન્ટીમીટરે તમારે 1 એકમ ગોઠવવાનો છે. 10 આવ્યા પછી નેક્સ્ટ આવશે 15, ત્યાર પછી 20, 5-5 નું અંતર મિત્રો, ત્યાર પછી 25, ત્યાર પછી 30, ત્યાર પછી 35, 40 અને મેક્સિમાઇઝ હતું 45. ઓકે હવે અત્યારે આપણે અહીંયા જે ગોઠવણી કરી છે ઉત્પાદનને લગતી છે. સ્પેસ જ્યાં પણ હોય ત્યાં તમે લખી શકો છો ઉત્પાદનને લગતી. આ પ્રમાણે સૌપ્રથમ ગ્રાફ પેપર એટલે કે આલેખ પત્ર પર આપેલી માહિતીની કિંમતોને અનુક્રમે એક્સ અને વાય ધરી પર પહેલા તમારે દર્શાવવી પડશે. હવે તો આટલું થાય પછી તમારે આ જે બંને ધરી પર આપણે જે એકમોને ગોઠવ્યા એના અંતરના સ્વરૂપ મુજબનું સ્કેલ માપ લખવાનું છે, જે તમારે તમારા આલેખ પત્રના રાઈટ સાઈડ કોર્નરમાં ટોપ ઉપર લખવાનું આવશે. એટલે આટલું થઈ ગયા પછી અહીંયા ટોપેજ ઉપર
टाइटल आपवानुं स्केलमां अने पहला बतावानुं एक्स धरी माटे। હવે તો x ધરી માટે સ્કેલ માં કેવી રીતે લેવાય તો જુઓ આપણે x ધરી પર વર્ષ ગોઠવ્યા છે જે વર્ષોની વચ્ચેનું અંતર 1 એકમનું છે પરંતુ આપણે જે વર્ષો મૂકેલા છે એ જરા ધ્યાનથી જુઓ પ્રત્યેક 1 સેન્ટીમીટરના ખાનામાં નહીં 2 સેન્ટીમીટરના ખાનામાં મૂકેલા છે ને બસ હવે x ધરી માટેનો સ્કેલ માં આ રીતે આવે बेस सेंटीमीटर इक्वल टू एक वर्ष वर्ष गुड हुए अच्छे वाई धरी पर स्केल माप हवे जो नोटिस कर हुई तो यार क्या आवश्य मित्रों वाई धरी पर तो आपने दर एक सेंटीमीटर इच कीमत गुड हुई चे लेकिन स्केल माप आ रही क्या आवे एक सेंटीमीटर इक्वल टू हवे यहाँ जो આપણે જે કિંમતો નોંધી છે એના વચ્ચે 5 એકમનું અંતર છે અહીંયા લખવાનું 5 આ રીતે તમારે માહિતીમાં રાઈટ સાઈડ કોર્નરની અંદર તમારા આલેખ પત્રમાં સ્કેલ માપ મૂકવાનું છે બસ હવે જુદા જુદા વર્ષોને લગતી અહીંયા જે કિંમતો આપી છે એને અનુરૂપ ચોક્કસ પ્રકારની ઊંચાઈ વાળા अलग अलग स्तंभों की रचना करें बस मित्रों वे मारे तुमने इस समझवानु छे कि प्रत्येक वर्ष माटे आपेली किंमतों ने अनुरूप स्तंभों की रचना केवी रीते थाय बस एनी गणतरी जरा ध्यान थी समझो पॉइंट टू मिनिटे प्रथम वर्ष माटे अहीं उत्पादन 25 टन नो आपेलु छे सो याद राखजो पहला वर्ष माटे नो जरे तमे स्तंभ बनावशो त्यारे ए स्तंभ माटे सौथी पहला एनी ऊंचाई नक्की करवी पड़शे के ऊंचाई આ કિંમતને અનુરૂપ આપવાની y ધરી પર પ્રથમ વર્ષ માટે 25 એકમનું મૂલ્યાંકન થયેલું છે એટલે હવે પહેલા વર્ષ માટેનો જે સ્તંભ બનાવીએ ત્યારે 25 એકમ અહીંયા મળે છે ને બસ એની ઊંચાઈ 25 એકમ સુધી રાખવાની પરંતુ આ જે ઊંચાઈ 25 એકમ સુધી રાખવા માટે જ્યારે તમે લીટી ડ્રો કરો તો એ લાઈન ક્યાંથી કઈ રીતે ડ્રો કરવાની છે એનોલોજી સમજો એક્ચ્યુઅલી તમે આ જે મિત્રો વર્ષ લખ્યું હશે ને એક ડાર્ક લાઈન ઉપર તમે વર્ષ લખ્યું છે તમારો જે ગ્રાફ છે જેમાં મેં તમને કીધું એક સ્ક્વેર બોક્સ ની અંદર એક ખાનું હશે એમાં ટોટલ 10 લાઈનો છે આપણો આ ડાર્ક લાઈન ઉપર હશે એની આગળ જો તમે નોટિસ કરશો ને તો એક પાતળી લીટી પસાર થતી હશે બસ તો સ્તંભની ઊંચાઈ શરૂઆત એ રીતેથી કરવાની છે આની આગળ જે પાતળી લીટી હોય મિત્રો ત્યાંથી તમારે સ્તંભની ઊંચાઈની શરૂઆત કરવાની જે y ધરીના 25 એકમ સુધી આ રીતે એનાલાઇઝ જમાવો એટલે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરીને જ આ સ્તંભને અહીં સુધી લંબાવવાનો બરાબર હવે 25 સુધી આવી ગયા પછી આ ઊંચાઈ બની હવે એની પહોળાઈ તો મિત્રો યાદ રાખજો આ જે ડાર્ક લાઈન ઉપર તમારું વર્ષ હશે એની બરાબર પાછળ પણ એક પાતળી લીટી પસાર થતી હશે બસ તો આ સ્તંભની પહોળાઈને એ પાછળની જે પાતળી લીટી હોય ને મિત્રો જ્યાં સુધી રાખવાની આ રીતેની પહોળાઈ રહેશે અને હવે આ પહોળાઈ કર્યા પછી ફરી પાછી આ જ લીટીને નીચે ઉતારી દેવાનું ત્યારે સ્તંભ બન્યો કહેવાય બસ તો આ જ પહોળાઈથી હવે અહીંયા ફરી પાછી આ લાઈનને એક્સ ધરી પર ટચ કરાવી દેવાની બસ આ જે આકૃતિની રચના થઈ કે જેની અંદર તમે ઊંચાઈ અને પહોળાઈ વાળો આ જે લાઈન અપ ડ્રો કરી આને કહેવાય સ્તંભ આવા વિવિધ પ્રકારના સ્તંભો બાકીની કિંમતો માટે બનાવશો એટલે ઓવરઓલ આખી માહિતી માટેની કિંમતોના સ્તંભોની રચના થશે અને આપણા માટે બની જશે સ્તંભાકૃતિ હવે બીજું હજી તો આપણે માત્ર આ પહેલા વર્ષની કિંમતને અનુરૂપ સ્તંભ બનાવ્યો છે જે 25 એકમો માટેનો હતો એટલે એના ટોપ ઉપર આ રીતે આંકડો મૂકી દેવાનો 25 ભલે 25 ની સામેનો સ્તંભ બન્યો છે તેમ છતાં પણ તમારે 25 મૂકવું પડે બસ તો આવી રીતે હવે બાકીની કિંમતો માટેના સ્તંભો બનશે ચલો પ્રથમ વર્ષના સ્તંભની રચના પૂર્ણ કર્યા પછી હવે આગળ વધીશું 2001 ના વર્ષ માટે 28 એકમોનું એટલે કે ટનનું ઉત્પાદન આપેલું છે બસ મિત્રો એ વર્ષ માટે જ્યારે તમે સ્તંભની રચના કરશો ને તો એની ઊંચાઈ y ધરીના 28 આવતા હોય ત્યાં લેવાની બટ પ્રોબ્લેમ એ છે મિત્રો આપણે જ્યારે 5 એકમોનું અંતર રાખ્યું હોય
28 પરફેક્ટ તમને જોવા મળશે નહીં. બસ હવે એ જ સમજવાનું છે કે આવી પરિસ્થિતિમાં 28 એકમ ક્યાં ગણવાના. 25 તો ઇઝીલી મળી ગયા, 30 તો ઇઝીલી મળી જાય, 28 એમ નહીં મળે. તો હવે એની ગણતરી સમજવાની છે. તો સમજજો, એકચ્યુઅલી તમે જે ગ્રાફ સિલેક્ટ કર્યું છે એટલે કે આ લેખ પત્ર, એમાં આપણે એક સ્ક્વેર બોક્સમાં ટોટલ 10 લીટીઓ લીધી છે, પોઈન્ટ ટુ ડિવિડેડ. બીજું વાય ધરી પર આપણે જે સ્કેલમાં નક્કી કર્યું છે એમાં દર એક સેન્ટીમીટર એટલે દર એક ખાન થાય, પોઈન્ટ ટુ ડિવિડેડ, દર એક સેન્ટીમીટર નું સ્કેલ 5-5 એકમોનું રાખેલું છે. જો મિત્રો યાદ રાખજો, લોજિકલ સેન્સ છે, તમે તમારી વાય ધરી પર દર એક સેન્ટીમીટર દર એક ખાનાનું સ્કેલ આવી રીતે 5-5 નું રાખ્યું હોય તો યાદ રાખજો એ ખાનામાં જે પહેલી બે લીટી હોય ને, મતલબ કે દર બે લીટી, ત્યાં તમારે એક એકમ મળવો પડે. 5-5 સ્કેલના અંતરમાં આ લોજિક છે. સ્ક્વેર બોક્સની અંદર રહેલી દર બે લીટીએ એક એકમ ગણવો પડે. દાખલા તરીકે હવે 0 થી ઉપર પહેલી બે લીટી ગણીએ ને ત્યારે એક થાય, પછી એની ઉપરની બીજી બે લીટી ગણો એટલે બે થાય, ધેટ મીન્સ 0 થી ઉપર ટોટલ 4 લીટી ગણીએ ત્યારે બે આવે, પછી પાછો એની ઉપરની બીજી બે લીટી ગણો એટલે કે 0 થી ઉપર 6 લીટી ગણો ત્યારે 3 થાય, પછી પાછી એની ઉપર બીજી બે લીટી ગણો એટલે 0 થી ઉપર 8 લીટી ગણો ત્યારે 4 આવે, અને પછી એની ઉપરની બીજી બે લીટી એ 10 થઈ જશે ત્યારે 5 આવે. એક્ઝેક્ટલી જ પાંચની ઉપરની બે લીટી ગણો એટલે બીજો એક એકમ વધે, ધેટ ઇઝ 6 થાય. પાંચની ઉપરની 4 લીટી ગણો એટલે કે 6 પછીની બીજી બે લીટી ત્યારે બીજા 2 પ્લસ થાય એ 7 આવે, એની ઉપર બીજી બે લીટી ગણો એટલે કે 5ની ઉપર કુલ 6 લીટી ગણીએ ત્યારે એ 8 આવે. ધ સ્કેલ લોજિક અહીંયા તમારે એપ્લાય કરવાનું છે. હવે આપણે ગણવાનું છે 28, એટલું તો ખબર છે કે 28 25 થી 30 ની વચ્ચે આવશે, પણ એક્ઝેક્ટલી એ કઈ લીટીમાં આવે હવે એ સમજવાનું છે. તો સાંભળજો, 25 ની ઉપર પહેલી બે લીટી, 5-5 ના એકમમાં એવું દર બે લાગીને એક એકમ ગણ, તો 25 ની ઉપર પહેલી બે લીટી ગણીશું એ 26 હશે, પછી એની ઉપરની બીજી બે લીટી ગણીશું ત્યારે 27 થશે, 4 લીટી થઈ, એની ઉપરની બીજી બે લીટી ગણીશું ત્યારે 28 આવશે. સો 25 ની ઉપર છઠ્ઠી લીટીએ 28 આવ્યો, એટલે હવે બીજા વર્ષ માટેના સ્તંભની જે ઊંચાઈ કરવાની છે 25 થી 6 લાઈન ઉપર શરૂઆત. તો ફરીથી છેલ્લી વખત સમજ, તમારું વર્ષ જે છે એ ડાયરેક્ટ લાઈન ઉપર હશે, એને બિલકુલ આગળ ગ્રાફ પેપરમાં નજર કરશો તો એક પાતળી લીટી પસાર થતી હશે. બસ મિત્રો, આપણા સ્તંભની ઊંચાઈની શરૂઆત એ પાતળી લીટીથી કરવાની, પહેલા એને 25 સુધી લંબાવવાનું અને ત્યાર પછી ઉપર બીજી 6 લીટી સુધી પહોંચાડવાનું છે. અંદાજે આ રીતે આવશે. મારી પાસે પરફેક્શન ગ્રાફ છે નહીં, પણ તેમ છતાં બી હું તમને સમજાવું છું, તમે જ્યારે રેડી કરો ગ્રાફ ત્યારે તો તમે પરફેક્શનમાં બનાવશો. હવે અહીંયા સુધી એની ઊંચાઈ કર્યા પછી પહોળા, તો એમાં પણ એવું જ કરવાનું, આપણું વર્ષ જે ડાર્ક લાઈન ઉપર સેટઅપ થયેલું છે એની પાછળ બીજી પાતળી લીટી હશે, બસ ત્યાં સુધી એની પહોળાઈ રાખવાની અને એ પછી આ સ્તંભને એક્ઝેક્ટલી એ જ રીતે એક્સ ધરી પર ફરી પાછું નીચે ટચ કરાવી દીધું. આ જે બન્યું એ બીજા વર્ષ માટેનો સ્તંભ બન્યો જેમાં 28 એકમોનું ઉત્પાદન હતું, 28 તકે. ત્યાર પછી છે 38. મિત્રો હવે તો તમને ખબર પડી ગઈ, 38 ની અહીંયા પ્રોપર તો છે નહીં, બટ એટલું તો ખરું કે 35-40 ની વચ્ચે 38 આવે. તો હવે 35 થી ઉપરની પહેલી બે લીટી 36, પછીની બીજી બે લીટી 37 અને પછીની બીજી બે લીટી 38, તો 28 ની જેમ જ 35 ની ઉપર ટોટલ 6 લીટીએ પહોંચાડી છે. 2002 ના વર્ષની આગળ જે પાતળી લીટી છે મિત્રો, ત્યાંથી સ્તંભની ઊંચાઈ શરૂ કરી છે. પહેલા તમારે આ ઊંચાઈને 35 સુધી લઈ જવાનું અને 35 થી ઉપર કેલ્ક્યુલેશન કરીને બીજી 6 લીટી ગણીને પહોળાઈ ફરી પાછી પાછળની પાતળી લીટી સુધી રાખીને એ જ સ્તંભને ફરી પાછું તમારે એક્સ ધરી પર નીચે ઉતારવાનું. આ આપણા માટે 38 એકમો માટેનો સ્તંભ બન્યો એટલે ત્યાં લખી નાખીશું 38. પછી તો મિત્રો પ્રોપર કિંમત છે 35, આમાં તો કોઈ ઇશ્યુ થવાનો નથી, 35 પરફેક્ટ છે. તો 2003 માટે ફરી પાછી આગળની પાતળી લીટીથી સ્તંભની ઊંચાઈ સ્ટાર્ટ કરવાની, જ્યારે 35 સુધી લઈ જવાનું,
पहोळाई अने पाछळनी पातळी लीटी सुधी राखीने એ સમને ફરી પાછું x ધરી પર નીચે ડ્રો કરવાનું ઉપર ટોપેજ ઉપર લખી નાખવાનું 35 ત્યાર પછી છે 42 હવે મિત્રો 42 પ્રોપર તો છે નહીં પણ એટલું તો ખબર છે કે 40 અને 45 ની વચ્ચે આવે તો 40 થી ઉપર કેલ્ક્યુલેશન કરીએ પહેલી બે લીટી 41 ની બીજી બે લીટી 42 40 થી ઉપર ની ચાર લીટી ઓકે તો 2004 માટે પણ એ જ રીતે આગળની પાતળી લીટીથી સ્તંભ શરૂ કરવાનો પહેલા એને 40 સુધી લંબાવવાનો અને ઉપરની ચાર લાઈન ગણીને पहोळाई જુદી જુદી વર્ષ અંગેની આપેલી કિંમતોના સંદર્ભમાં હવે ઓન સ્ક્રીન તમે અલગ અલગ પ્રકારના આ જે સ્તંભોની રચના જોઈ રહ્યા છો મિત્રો આ રીતે બનતી આકૃતિને સ્તંભાકૃતિના નામે ઓળખવામાં આવે છે ઓકે અત્યારે આપણે સ્તંભાકૃતિમાં એક ગણતરી વાળો દાખલો પૂર્ણ કરીએ મિત્રો આ દાખલામાં જે વિશેષતા હતી એવી હતી फेरफार करव पड़े फेरफारवाड़ी किंमत ने ध्यान में राखी आज रीते अलग अलग स्तंभों की रचना कर स्तंभाकृति गणतरी भणीशुं।